good afternoon to all of you. On disaster management, આપણે અત્યારે ચેપ્ટર નંબર 2 ચાલુ છે. એમાં આપણે અત્યારે જીઓલોજિકલ ડિઝાસ્ટરના લીધે ક્યાં ડિઝાસ્ટર આવે એ આપણે જોઈ ચૂક્યા છે. હવે આપણે હાઇડ્રોમેટ્રોલોજિકલ ડિઝાસ્ટર સ્ટડી કરશું. જનરલી વોટરને રિલેટેડ ડિઝાસ્ટર હોય છે અને હાઇડ્રોમેટ્રોલોજિકલ ડિઝાસ્ટરમાં નાખવામાં આવે છે. હવે એવો ક્વેશ્ચન થશે, સુનામી પણ એક વોટર રિલેટેડ ડિઝાસ્ટર જ છે, બટ સુનામી રીઝન બિહાઇન્ડ ધેટ કે ભાઈ અર્થક્વેકનું એપિસેન્ટર જો સમુદ્રની અંદર હોય તો સુનામી આવે છે, એટલે એને આપણે જીઓલોજિકલ ડિઝાસ્ટરમાં એડ કરેલો છે. હાઇડ્રોમેટ્રોલોજિકલ ડિઝાસ્ટર જનરલી વોટર રિલેટેડ હોય છે, લાઇક ફ્લડ, સાયક્લોન, લાઇટનિંગ, થંડરસ્ટોર્મ, હેલસ્ટોર્મ, એવલાન્ચ, ડ્રોટ, કોલ્ડ એન્ડ હીટ વેવ. આ બધા હાઇડ્રોમેટ્રોલોજિકલ ડિઝાસ્ટરના એક્ઝામ્પલ છે. હવે આ બધા વિશે આપણે થોડું સમજશું અને આપણો ટોપિક આગળ ચલાવશું. તો આજે આપણે હાઇડ્રોમેટ્રોલોજિકલ ડિઝાસ્ટર સ્ટાર્ટ કરીએ છીએ. સો નાવ આપણે આ બધું જોઈ ચૂક્યા છે. લેન્ડસ્લાઇડ, સુનામી, વોર્નિંગ સિસ્ટમ, માઇનિંગ. નાવ હાઇડ્રોમેટ્રોલોજિકલ ડિઝાસ્ટર. Hydrometeorology is a branch of meteorology and hydrology that studies the transform of water and energy between the land surface and lower atmosphere. વોટરનું ટ્રાન્સફોર્મ જે થાય છે એની ઉપર આ વર્ક કરતું આખી એક મેથોડોલોજી છે. ના એમાં આપણે વોટર રિલેટેડ છે અને એની એનર્જીની વાત આપણે કરવાની છે. ફર્સ્ટ ઓફ ઓલ ફ્લડ. A flood is an overflow of water that submerge land that is usually dry. જનરલી જે ડ્રાય લેન્ડ હોય છે એને એ સબમર્જ કરી દે છે, એમાં પાણી ભરાઈ જાય છે. ઇન ધ સેન્સ ઓફ following water, the word may also be applied to the inflow of the tide. Flood are an area of study of discipline hydrology and are of significant concern in agriculture, civil engineer and public health. Natural causes of the flood: rapid excessive runoff from slope to stream. હવે આ રનઓફ વર્ડ છે એ તમારા માટે નવો છે, આપણે આગળ સમજશું. રેપિડલી પાણી ફ્લો થવું. ટ્રિગર્ડ બાય હેવી રેન. પ્રમોટ બાય સ્લીપ સ્લોપ. લો પરમિએબિલિટી ઓફ સોઇલ. હાઈ ઓરોગ્રાફિક રેનફોલ. લો પરમેબિલિટી ઓફ ધ સોઇલ એટલે શું કે સોઇલ હોય ને, બધા સોઇલના પાર્ટિકલ હોય. તમે જનરલી સોઇલના પાર્ટિકલથી જ આખી એક મોટો જથ્થો બને છે. સોઇલના પાર્ટિકલ વચ્ચે જે પાણી પસાર થવાની કેપેસિટી હોય ને એને પરમેબિલિટી કહેવાય. બધા પાર્ટિકલ ઝીણા એને પસાર થવાની કેપેસિટી હોય ને પરમેબિલિટી કહેવાય. જેમ પરમેબિલિટી સારી એમ પાણી જમીનની અંદર ઉતરી જાય, પણ જો પરમેબિલિટી ઓછી હોય તો પાણી જમીનની ઉપર જ રહે. એ જનરલી રોકી ખડકવાળી જમીન હોય એમાં આવું જોવા મળે છે. આપણે જનરલી સોફ્ટ સોઇલમાં આ પ્રોબ્લેમ આવતી નથી. ફેલર ઓફ ડેમ એન્ડ લીવ્સ અલોંગ રિવર. ડેમ કંઈ તૂટી જાય કે નદીની આસપાસ તમે જે ઝાડવા બાંધેલા છે કે પાળા બાંધેલા છે એ તૂટી જાય. બેકિંગ અપ ઓફ ધ ફ્લડ વોટર બાય સેન્ડ બેરિયર એટ રિવર માઉથ. હ્યુમન કોઝિસ ઓફ ધ ફ્લડ. ફ્લડ આવવાના ઓલા નેચરલ હતા, હવે માણસ દ્વારા. અનડિઝાયર્ડ નેટવર્ક ઓફ ધ ડ્રેનેજ. કે ભાઈ જે આખો એક એરિયા છે કોઈ બી, તો એ એરિયામાં વરસાદનું પાણી આવે છે તો એ નાની નહેર કે કેનાલ કે માણસ દ્વારા બનાવેલી કેનાલ કે નેચરલ કેનાલ એના થ્રુ એક રિવરમાં એ જતું હોય બધું પાણી. તો એ કેનાલનું નેટવર્ક સરખું ન હોય તો પણ બની શકે. પુઅર મેન્ટેનન્સ ઓફ ધ ડ્રેન એન્ડ કલ્વર્ટ. આ ડ્રેનનું પુઅર નેટવર્ક હોય. Poor of the maintenance of the river channel, low flow capacity of bridge, inappropriate use of the protective structure, change in the land use,
લીડિંગ એન્ડ ઇન્ક્રીઝ ઓફ ધ રનઓફ. હવે રનઓફ શું છે? રનઓફ કેન બી ડિફાઇન્ડ એઝ ધ પોર્શન ઓફ ધ પ્રેસિપિટેશન that makes it is way toward river or ocean etc as a surface or a subsurface flow. હવે આપણે વરસાદ પડે છે તો આપણને બધાને સાયકલ ખબર હશે કે ભાઈ વરસાદ પડે છે, એનું ઇવાપોરેશન થાય છે, ટ્રાન્સપિટેશન થાય છે અને ઉપર વહી જાય છે પાણી પાછું. પણ જે પાણી જમીન ઉપર પડ્યું રહે છે અને અલ્ટિમેટલી નદીને મળે છે, જમીન ઉપરથી વહીને અથવા તો થોડાક નીચેલા સ્તરમાંથી વહીને એ પાછું જમીનમાં ઉપરના નદીમાં મળે છે કે સમુદ્રને મળે છે. ને અમુક પાણી જમીનની અંદર બહુ ડીપલી અંદર ઉતરી જશે એ નહીં કેલ્ક્યુલેટ કરવું. પણ જે પાણી જે પ્રેસિપિટેશન થાય છે, ટ્રાન્સપિટેશન થાય છે, ઉડી ગયા પછી જમીન ઉપર ફ્લો થઈને અથવા તો થોડાક નીચલા સ્તરમાંથી ફ્લો થઈને સમુદ્રને મળે કે રિવરને મળે, એ પાણીને શોર્ટ ફોર્મમાં રનઓફ કહેવામાં આવે છે. એટલે બધાને રનઓફ એટલે શું બહુ ઇઝીલી ખ્યાલ આવી ગયો છે, આપણે એ રીતે સમજ્યા છે. પોર્શન વિચ નોટ એબ્ઝોર્બ બાય ધ ડીપ સ્ટેટ આર નોન એઝ અ રનઓફ. ટાઇપ્સ ઓફ ફ્લડ બેઝ ઓન અ ડ્યુરેશન: સ્લો ઓનસેટ ફ્લડ, રેપિડ ઓનસેટ ફ્લડ, ફ્લેશ ફ્લડ, એન્ડ બેઝ ઓન અ લોકેશન: કોસ્ટલ ફ્લડ, એરોઇઝ ફ્લડ, રિવર ફ્લડ, એન્ડ અર્બન ફ્લડ. Now, consequent of flood. There is a loss of human life, loss of property, land degradation and erosion. ફ્લડ આવે એટલે જમીન હોય ખેતરની આખી ધોવાઈ જાય છે. રેપિડ વોટર રનઓફ કોઝ સોઇલ ઇરોઝન એન્ડ concomitant સેડિમેન્ટ ડિપોઝિટ એલ્સવેર. કે જે યુઝફુલ માટી છે એ ધોવાઈ જશે, આગળ ક્યાંક વહી જશે અને ક્યાંક બીજે ઢગલા થશે. The spawning ground for fish and other wildlife habitat can become polluted and or completely destroyed. Damage to infrastructure like road, electric pole, telecommunication line, etc. Structure damage can occur in a bridge, abutment, banks lines, sewer line, other structure within a floodway. કે ભાઈ બ્રિજના જે હોય છે કોલમ હોય છે એ પણ ધોવાઈ જાય છે. ડેમેજ ટુ સ્ટેન્ડિંગ ક્રોપ, જે ઊભા પાક છે એ પણ ધોવાઈ જાય છે. સ્પ્રેડ ઓફ ધ ડિઝીઝ વિચ ક્રિએટ હેલ્થ પ્રોબ્લેમ. ફ્લડ આવે એટલે કંઈક ને કંઈક ડિસીઝ ભેગું આવતું જ હોય છે. બિઝનેસ એન્ડ કોમર્સ, મલેરિયાને એવું બધું આવે. બિઝનેસ એન્ડ કોમર્સ બેડલી અફેક્ટેડ. રિહેબિટેશન ઓફ પીપલ કેન ક્રિએટ સોશિયલ ટેન્શન. પ્રિકોશન અગેન્સ્ટ ફ્લડ. ફર્સ્ટ એડ કિટ શુડ બી કેપ્ટ રેડી. ફ્લડ આવે ને પહેલાં ખ્યાલ જ હોય છે કે ફ્લડ અહીંયા આટલો વરસાદ પડ્યો છે, બધી સિસ્ટમ હોય છે આખી કે ભાઈ આ એરિયા કેચમેન્ટ એરિયા કોઈ બી મોટો એરિયા છે એમાં રેન ગેસ સ્ટેશન હોય તો કેટલો વરસાદ પડ્યો એ બધું રેન ગેસ સ્ટેશને નોટ થતું હોય. અને આટલો એરિયાનું પાણી બધું કઈ નદીને મળે છે, બધું વસ્તુ ગવર્મેન્ટે અને આપણી ટેકનોલોજીએ બધું અત્યારે ખ્યાલ છે કે ભાઈ આટલા એરિયામાં વરસાદ આટલો પડ્યો તો આ પર્ટિક્યુલર મેઇન રિવર છે એમાં આટલા ક્યુસેક પાણી જશે ને આ રિવરની કેપેસિટી કેટલી છે. જો એની કરતાં વધુ પાણી ત્યાં જતું હોય તો સમજી લેવાનું કે આગળ જે વિસ્તાર છે એમાં ફ્લડ આવવાના ચાન્સીસ છે. એટલે બધી રીતની પહેલેથી ફ્લડ આવવાના ચાન્સીસ કેટલા છે એ બધું પહેલેથી ખ્યાલ આવી જ ગયો હોય છે. આપણે સુરતમાં છે કે ફ્લડ આવવાનું છે પહેલેથી ખ્યાલ જ હતો, પણ થોડોક વધારે પડતો ફ્લડ આવી ગયો. કેટલ શુડ બી રિમૂવ ટુ હાયર પ્લેસ. તમારું ઘર ઊંચી જગ્યાએ હોવું જોઈએ. મેડિસિન ફોર સ્નેક બાઇટ્સ એન્ડ ડિએવરેજ શુડ બી કેપ્ટ એટ સ્ટોક. Listen to radio or keep in touch with the television for warning and advice. Adequate stock for fresh water, dry food articles, salt, sugar and kerosene should be kept in handy. In case of the flood, power should be turned off and all electric applications should be disconnected. Only boiled water should be consumed and fresh cooked food should be eaten. આ લિસ્ટ છે 21મી સેન્ચુરીમાં ક્યાં ક્યાં ફ્લડ આવેલા છે એનું આખું આ લિસ્ટ છે, વિકિપીડિયામાંથી જ લીધેલું છે.
નાવ સાયક્લોન આપણે બધા હમણાં ઇફેક્ટ થયા જ હતા સાયક્લોનથી, એટલે બધાને ખ્યાલ હશે સાયક્લોન વિશે કે ભાઈ આપણે હમણાં સાયક્લોન જે આવ્યો હતો ટોકે કરીને, આપણે હમણાં જે સાયક્લોન આવ્યો હતો તો બધાને ખ્યાલ હશે કે એની ઇફેક્ટ શું શું થઈ હતી. તો આપણે સાયક્લોન વિશે થોડુંક સ્ટડી કરીએ. The word cyclone is derived from the Greek word cyclos, meaning coil of the snake. સ્નેકની આખી ગોળ કોઇલ હોય એને આપણે જે ઓલું સ્નેકની આપણે ચામડી કે એ ટાઈપનું આખું, ચામડી તો નહીં બટ સ્નેક જે રીતે આખો ગોળ ગોળ વળેલો પડ્યો હોય એ રીતની વાત છે અહીંયા. In meteorology, a cyclone is the area of the low atmospheric pressure characterized by the inward spiraling winds and that rotate anti-clockwise in the northern hemisphere and the clockwise in the south hemisphere of the earth. The terminology of the cyclone is having spatial variation based on a location where there are origins. The term cyclone is a typical use for a low pressure area forming over the Indian Ocean. A tropical cyclone is a term as a hurricane if it originates in a northern hemisphere east of the international date line of the Greenwich meridian, which is the North Atlantic, the Caribbean, the Gulf and west coast of the Mexico and the eastern North Pacific. It is termed as the typhoon for tropical cyclone originated over the Pacific north of the equator and west of the international data line. એટલે જે એરિયા ઉપર એના અલગ અલગ નામ આપેલું છે, ટાઇફૂન, સાયક્લોન આપણે અહીંયા કહે છે અને હોરિકન, એમ ત્રણ અલગ અલગ ટાઈપના નામ હોય છે, એરિયા વાઇઝ અલગ અલગ આપેલા છે. ત્રણેયનો મિનિંગ એક જ છે, સાયક્લોન. સાયક્લોન ફોર્મેશન બહુ બેઝિક ટોપિક છે એટલે આપણે આગળ જશું, એમાં વધારે નહીં ઉતરીએ. એમાં કેટેગરી 1, 2, 3, 4, 5, 725 to 95 કેટેગરી 1 છે, 96 to 110 કેટેગરી 2 છે, 113 to 111 130 3, 131 155 4 એન્ડ 155 કરતાં વધારે હોય તો કેટેગરી 5 છે. આ 2020માં આવ્યો હતો એ છે ને આપણે તો કઈ આવ્યો તો એ 2021માં વાવાઝોડું extremely severe cyclone storm Tokay caused heavy rain and high gust wind to South India, Gujarat, Goa, Maharashtra. It made landfall of the southern coast of the Saurashtra in Gujarat, caused moderate and heavy damage in the south coastal area of the Gujarat. આપણે બધાએ જોયું તો આપણને અહીંયા અસર એની થઈ જતી. નાવ સાયક્લોન પછી લાઇટનિંગ, આ ટોપિક આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. આજે આપણે સાયક્લોન અને ફ્લડ વિશે સ્ટડી કરીએ. નેક્સ્ટ ટોપિક નેક્સ્ટ લેક્ચરથી આપણે લાઇટનિંગ વિશે સ્ટડી કરશું. તો આજનો લેક્ચર તમને ઇઝીલી સમજાઈ ગયો હશે ને આપણે બહુ સિમ્પલ રીતે સમજ્યા છે. હું હોપ કરું છું કે આ બે ટોપિકમાં કંઈ ક્વેરી નહીં હોય. સો આજનો લેક્ચર આપણે અહીંયા અટકાવશું. હેવ અ ગુડ ડે. થેન્ક યુ વેરી મચ.